एक तरफ राज्य सरकार राज्यमां कोरोनाने लई स्थिति કાબૂમાં હોવાના દાવા કરી રહી છે, તો બીજી તરફ હજુ પણ રેમડેસિવીર ઇન્જેક્શનની ઘટને લઈ લોકો પરેશાન થઈ ઉઠ્યા છે. ગુજરાતમાં સરકારના દાવા વચ્ચે શું છે સાચી હકીકત તે જુઓ. આ છે ઉત્તર ગુજરાતના ડીસા શહેરના દ્રશ્યો. ગરમીને લઈ મસૂર ડીસા શહેરમાં અત્યારે તાપમાનનો પારો 42 ડિગ્રીને પાર પહોંચી ગયો છે અને ખરા બફોરના સમયે અસંખ્ય લોકો અત્યારે તડકામાં રેમડેસિવીર ઇન્જેક્શનની રાહ જોઈ રહ્યા છે. ડીસા સિવિલ હોસ્પિટલમાં સરકાર દ્વારા રેમડેસિવીર ઇન્જેક્શનનું વિતરણ કરવામાં આવે છે અને આ વિતરણ કેન્દ્ર પર અત્યારે મોટી સંખ્યામાં લોકો રેમડેસિવીર ઇન્જેક્શન લેવા માટે પહોંચી રહ્યા છે. ધૂમધકતા તાપમાં પણ લોકો કાગડોલે કલાકો સુધી રાહ જોઈ રહ્યા છે. હવે એક તરફ ગુજરાત સરકાર બધું જ બરાબર હોવાના દાવા કરી રહી છે, તો બીજી તરફ આ દ્રશ્યો અલગ જ કહાની જણાવી રહ્યા છે. અહીં ઇન્જેક્શન લેવા આવી રહેલા લોકોનું કહેવું છે કે સરકાર દ્વારા ઓનલાઈન વ્યવસ્થા કર્યા બાદ પહેલાં ઇન્જેક્શનનો એપ્રૂવ કરી દેવામાં આવે છે અને જ્યારે ઇન્જેક્શન લેવા માટે જઈએ ત્યારે સ્ટોક ખાલી થઈ ગયો છે, ત્યારે સરકારે પણ સ્ટોક હોય એટલા જ એપ્રુવલ આપવા જોઈએ જેથી દર્દીના સગાવાલાઓને આવી ગરમીમાં હેરાન ના થવું પડે. અત્યારે રેમડેસિવીર ઇન્જેક્શનના સપ્લાય માટે અત્યારે જે સરકારના આયોજન પ્રમાણે ડૉક્ટર દ્વારા જે ક્રિયા ચાલુ છે એને એપ્રૂવ કરેલા ઇન્જેક્શન અહીંયા આપવામાં આવે છે. પણ જસ્ટ અત્યારે પ્રોબ્લેમ એવો થાય છે કે એપ્રૂવ સરકાર 100 કરે 200 કરે, ત્યાંથી એપ્રૂવ કરેલા માણસો અહીંયા આવે ત્યારે અહીંયા એમ જાણવા મળે છે કે ભાઈ અહીંયા અમારી પાસે 100નો સ્ટોક જ આવ્યો છે. તો બાકીના જે આખા ડીસા તાલુકાની અંદરથી જે બી વ્યક્તિ આવે છે સવારના 7 વાગ્યાથી માંડીને સાંજના 5-6 વાગ્યા સુધી વેઇટિંગ કરી રહ્યા હોય છે, બેઠા હોય છે, તો બી ભાઈ પાછળથી અમને બહુ હાશકારો લાગે છે કે હવે અમને નહીં મળે તો મારા પેશન્ટનું શું થશે. આ પ્રમાણે કાલથી અમારા સરકાર પ્રમાણે અહીંના જાગૃત વ્યક્તિઓએ ભેગા થઈને અને જે બી હતું પબ્લિક સાથે સાથ સહકાર આપી જે બી ઇન્જેક્શન આપ્યા એ પ્રમાણે ટોકન નંબર પાડીને અત્યારે ઇન્જેક્શનનું વિતરણ ચાલુ છે. આ પ્રમાણે અહીંથી અહીંયા આપણે જે પોલીસ સ્ટાફ છે એમનો બી સપોર્ટ સારો છે, અહીંના જે વિતરણવાળા ડૉક્ટરોનો બી સપોર્ટ છે. પણ જસ્ટ સરકારને એક રિક્વેસ્ટ કરવામાં આવે છે કે જે બી તમે તાલુકામાં જે બી ઇન્જેક્શનો તમે અત્યારે એપ્રૂવ કરો તો પૂરતો સ્ટોક આપે એટલી અમારી તમને સ્વેચ્છાએ અભિનંદન છે અને એટલું અમે તમને સાથ સહકાર વિનંતી કરીએ છીએ. ઇન્જેક્શનના વિતરણ માટે સ્થાનિક તંત્ર દ્વારા ઓનલાઈન વ્યવસ્થા ગોઠવવામાં આવી છે અને ઓનલાઈન અરજી કર્યા બાદ જ તેને એપ્રૂવ કરવામાં આવે છે. સામાન્ય રીતે જોઈએ તો એપ્રૂવ ઇન્જેક્શનના સ્ટોકના આધારે જ કરવામાં આવતા હોય છે. ત્યારે ઘણા કિસ્સા એવા છે કે અત્યારે કે એપ્રૂવ થયેલા લોકોને પણ સ્ટોક ખાલી થઈ જવાથી ઇન્જેક્શન નથી મળી રહ્યા, ત્યારે આ બાબતમાં આવા એપ્રૂવ થયેલા દર્દીના ઇન્જેક્શન ક્યાં જતા હશે તે તપાસનો વિષય છે.